નમસ્તે વિદ્યાર્થી મિત્રો, ગ્લોબલ સ્કૂલ ગ્રુપની ઓનલાઈન એજ્યુકેશનમાં હું આપ સર્વનું હાર્દિક સ્વાગત કરું છું. આજે આપણે ધોરણ 8 આપણો વિષય છે ગણિત. આપણા ચેપ્ટરનું નામ છે ચતુષ્કોણની સમજ. અને પહેલાનો જે લેક્ચર હતો એમાં આપણે થિયરી જોઈ. આજે આપણે શું જોવાનું છે? તમારા જે સ્વાધ્યાય 3.1 છે પાઠ્યપુસ્તકનો એનો ત્રીજો દાખલો જોવાનો છે. પહેલો અને બીજો તમારે જાતે કરવાનો રહેશે, કેમ કે પ્રશ્નો આપેલા છે, આપણે થિયરી જે સમજાવેલી છે એના ઉપરથી તમારે આન્સર આપવાના રહેશે. આપણે સ્વાધ્યાય 3.1 નો જે ત્રીજો દાખલો છે એ જોઈએ. બહિર્મુખ ચતુષ્કોણના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય? તો આપણે એની પહેલાનો જે લેક્ચર હતો એમાં આપણે જ્યારે થિયરી તમે સમજ્યા ત્યારે જો તમને એમાં સમજેલા હોય કે ચતુષ્કોણના માપનો સરવાળો કેટલો થાય કુલ, તો 360 અંશ સેમી થાય. તો આનો જવાબ તમને આવડી જાય. હવે જો ચતુષ્કોણ બહિર્મુખ ના હોય તો શું આ ગુણધર્મ લાગુ પડશે? એક બહિર્મુખ ના હોય તેવો ચતુષ્કોણ બનાવો અને પ્રયત્ન કરવાનો છે. આપણને શું કીધું છે? પહેલા પ્રશ્નો ખાસ સમજવાનો. જો પ્રશ્ન સમજ આવશે તો જ આપણે આગળ શું કરીશું, દાખલો ગણી શકીશું. આમાં આપણે શું કીધું છે કે બહિર્મુખ ચતુષ્કોણના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય. હવે બહિષ્કોણ ખૂણાના માપના ઉદાહરણોમાં મેં તમને લખાવેલા ઉદાહરણ યાદ કરવાના રહે. ત્રિકોણ હતો, ચતુષ્કોણ હતો, પંચકોણ હતો, ષષ્ઠકોણ હતો, સપ્તકોણ હતો, અષ્ટકોણ. એ બહિર્મુખ ખૂણાના શું થાય? ઉદાહરણો આપણા થાય. હવે જો ચતુષ્કોણ બહિર્મુખ ના હોય તો શું આ ગુણધર્મ લાગુ પડે? તો આપણે વિચારી શકીએ કે બીજો પણ બહિર્મુખ હોય, ખાલી એક ચતુષ્કોણ એક જ બહિર્મુખ ખૂણો બને એ જરૂરી નથી, કેમ કે ત્રિકોણ પણ એક શું છે? બહિર્મુખ ખૂણો છે કે નહીં. તો આપણે અહીંયા શું કરશું? ત્રિકોણના આકૃતિ દોરીને એની અંદર આપણે શું કરીશું? એક બહિર્મુખ ખૂણાની પહેલા આકૃતિ દ્વારા આપણે સમજીએ. અહીંયા જો આપણે એક આકૃતિ દોરીએ, આ શું છે? તો કે આપણી બહિર્મુખ ખૂણાની એક આપણે આકૃતિ દોરી. તમને કીધું છે ને કે જો શું કીધું છે કે એક બહિર્મુખ ન હોય તેવો ચતુષ્કોણ બનાવો અને પ્રયત્ન કરો. તો આપણે આને નામ આપી દઈએ. શું નામ આપીએ? તો કે A, B, C અને D. આ શું છે? બહિર્મુખ થયો કે નહીં. હવે આપણે આને શું કરવાનું? તો કે 360 કુલ માપ અંશ આપણે કોઈ પણ બહિર્મુખ ખૂણા હોય એનો કુલ સરવાળો કેટલો થાય? તો કે 360 અંશ સેમી થશે. હવે આપણે આને શું કરીએ? તો કે આપણે આને માપ એક એક ના લખી. એના આપણે શું કરીએ? A બરાબર શું થશે? તો કે A બરાબર આપણે શું લખીએ? 40 લખીએ. હવે B બરાબર આપણે શું લખીએ? તો કે 230 અંશ સેમી લખીએ. C બરાબર શું લખીએ? તો કે 35 અંશ લખીએ. અને D બરાબર શું લખીએ? તો કે 55 અંશ લખીએ. હવે આપણે જે જવાબ પૂછ્યા છે ને એ આપણે જોઈએ કે બહિર્મુખ ચતુષ્કોણના ખૂણાના માપનો સરવાળો કેટલો થાય. અહીંયા આપણે લખી શકીએ બહિર્મુખ ખૂણાના માપનો સરવાળો 360 અંશ થાય. શું થાય? 360 અંશ થાય. બીજો પ્રશ્ન શું પૂછ્યો છે એ જુઓ. હવે જો ચતુષ્કોણ બહિર્મુખ ના હોય તો શું આ ગુણધર્મો લાગુ પડશે? તમારે લખવાનું હા, જો ચતુષ્કોણ બહિર્મુખ ના હોય તો આ ગુણધર્મો લાગુ પડશે. કેમ લાગુ પડે? ખાલી ચતુષ્કોણમાં બહિર્મુખ બને એવું જરૂરી નથી. બીજી આકૃતિ છે એમાં પણ આપણે શું કરીએ છીએ? બહિર્મુખ બની શકે. એટલે કે એકથી વધુ ખૂણા જેમાં બનતા હોય એને આપણે શું કહીએ છીએ? બહિર્મુખ. બહિર્મુખના ઉદાહરણો કયા કયા છે? તો કે ત્રિકોણ છે, ચતુષ્કોણ છે,
પંચકોણ છે, ષષ્ઠકોણ છે, સપ્તકોણ છે, અષ્ટકોણ છે. અહીં આપણે એક આકૃતિ બનાવી. તમને કૌંસમાં કીધું છે ને, એ શું કીધું છે કે એક બહિર્મુખ ના હોય તેવા ચતુષ્કોણ બનાવો અને પ્રયત્ન કરો. જો એ બહિર્મુખ નથી એનું આપણે શું કર્યું છે, એક ઉદાહરણ લીધું છે. અહીંયા ચતુષ્કોણ ABCD બરાબર 360 અંશ સેમી થાય. તો કે ચતુષ્કોણ ABCD બરાબર ખૂણો A B C ને ખૂણો D. એનું માપ કેટલું છે અહીંયા જુઓ. A બરાબર 40 અંશ છે તો અહીંયા આપણે 40 મૂકીએ. B નું માપ કેટલું છે તો કે 230 અંશ છે. C નું માપ કેટલું છે અહીંયા જુઓ 35 છે. અને D નું માપ કેટલું છે તો કે 55 છે. આ બધાનો આપણે સરવાળો કરીએ તો આપણે 360 મળી જાય છે કે નથી મળતા એ જોઈએ. 230 માં આપણે શું કરીએ 40 નાખીએ તો શું થાય 230 છે. એમાં આપણે શું નાખવાના છે બીજા 40 નાખવાના એટલે 270 થઈ ગયા. હવે 30 પછી 40 50 60 ને 70 થઈ ગયા. 270 માં તમારે શું કરવાના છે 270 આવ્યા તમે એમાં બીજા 35 નાખો. કેટલા થાય 7 ને 300 થાય તો કે 10 થઈ જાય. 2 ને 1 3. હવે એમાં તમારે શું કરવાના છે તો કે 55 નાખવાના છે. 5 ને 5 10, 5 ને 1 6 અને 3. તો આ બધાનો સરવાળો કરતા તમારો જવાબ શું આવ્યો 360 અંશ સેમી આવ્યો. તો જો ખાલી બહિર્મુખ ચતુષ્કોણ હોય એમાં લાગુ પડતો નથી, પણ બીજા હોય એમાં પણ એના ગુણધર્મના નિયમો લાગુ પડે છે. વિદ્યાર્થી મિત્રો તમારે હોમવર્કમાં શું કરવાનું રહેશે તો કે પહેલો અને બીજો દાખલો તો કરવાનો પેપરની અંદર. આ ત્રીજો દાખલો જે આપણે કરાવ્યો છે એ પણ તમારે શું કરવાનું રહેશે, તમારી ગણિતની બાકી બુક છે એમાં કરવાનો રહેશે. થેન્ક યુ.